કેમ છો દોસ્તો? આપણે આજે એક નવા ટોપિક લઈને આગળ વધીશું. એ ટોપિક છે ટુ ચેક ધ ડાયમેન્શનલ કરેક્ટનેસ ઓફ અ ગિવન ફિઝિકલ રિલેશન. આપણે કોઈ પણ એક્સપેરિમેન્ટ્સ કન્ડક્ટ કરતા હોય એમાં આપણને એક નવું ઇક્વેશન મળે. તો ઇક્વેશન એ કરેક્ટ છે કે નહીં એવું ચેક કરવું હોય તેના માટે આપણે શું યુઝ કરી શકીએ? ડાયમેન્શનલ એનાલિસિસ. સપોઝ અત્યારે હું તમને એક એક્ઝામ્પલ તરીકે આપું કે સપોઝ આપણે આવું ઇક્વેશન આપણે કંઈક કરતા હતા અને આપણે આવો v ઇઝ ઇક્વલ ટુ ટીવી બાય ટી આવું ઇક્વેશન મળ્યું. આમાં આ v શું છે? વેલોસિટી. આ v શું છે? તો કે વોલ્યુમ. આ ઇક્વેશન સાચું છે કે ખોટું છે એ આપણે ચેક કરવું હોય તો પહેલા શું થાય? તો કે ડાયમેન્શનલ કરેક્ટનેસ. આ સાઈડના ડાયમેન્શન મૂકો, આ સાઈડના ડાયમેન્શન મૂકો. જો બંને સેમ થાય then equation is correct dimensionally. Okay, then actually in reality it may be correct or not, but it is dimensionally correct. Okay, so for that we can use the principle of homogeneity. આપણે પ્રિન્સિપલ ઓફ હોમોજિનિટી આની પહેલા ડિસ્કસ કર્યું કે કોઈ પણ ઇક્વેશન લખીએ એમાં ઇક્વેશનમાં ઇક્વલ ટુ પ્લસ કે માઇનસ લખવું હોય તો ફોર ઈચ ટર્મ dimension should be same. So for each term dimension should be same. It means dimensions of x, dimensions of a, dimensions of bc square and dimensions of under root def all should be same. બરાબર? તો દરેકના ડાયમેન્શન કેવા થવા જોઈએ? સેમ થવા જોઈએ. હવે આપણે જે બધા એક્ઝામ્પલ સોલ્વ કરીશું એમાં શું ચેક કરીશું? તો કે આપણને કંઈક બધા ક્વોન્ટિટીઝ આપશે, કંઈક સિચ્યુએશન આપશે. તો આપણે શું કરવાનું? તો કે જે ઇક્વેશન આપ્યું છે એમાં લેફ્ટ હેન્ડ સાઈડ ડાયમેન્શન મૂકો, રાઈટ હેન્ડ સાઈડ ડાયમેન્શન મૂકો એટલે ઓટોમેટિક ઇક્વેશન કેવું આવી જશે? જો એ ઇક્વેશન કરેક્ટ આવે તો બંને સાઈડ ડાયમેન્શન કેવા હોવા જોઈએ? સેમ. સો ધેટ ઇઝ કોલ્ડ ડાયમેન્શનલી કરેક્ટ. બરાબર? તો આપણે એક્ઝામ્પલ તરીકે જોઈએ તો આપણે આ બે એક્ઝામ્પલ લઈએ. તો કે આપણે ફર્સ્ટ એક્ઝામ્પલ ચેક કરીએ. f ઇઝ ઇક્વલ ટુ m v સ્ક્વેર અપોન r સ્ક્વેર. જ્યારે આપણને કાંઈ ના કીધું હોય ત્યારે આપણે બધી ક્વોન્ટિટીઝ કેવી લેવાની? તો કે સ્ટાન્ડર્ડ નોટેશન. તો સ્ટાન્ડર્ડ નોટેશન પ્રમાણે f એટલે શું થાય? તો કે ફોર્સ. તો ફોર્સ એટલે આપણને ડાયમેન્શનલ ફોર્મ્યુલા યાદ છે. શું છે? તો કે m1 l1 t minus 2. So this is m1 l1 t minus 2. Okay, next it equal to m એટલે mass. તો કે m1. Second velocity. તો કે l1 t minus 1 whole square upon આવશે r square. r square એટલે શું આવે? તો કે l length એનો સ્ક્વેર. બરાબર? તો આપણે આ સાઈડ જોઈએ તો અહીંયા m શું છે? તો કે 1. કરેક્ટ. અહીંયા l તો કે m1 l1 અહીંયા શું હતું? તો કે આ સ્ક્વેર છે તો અહીંયા શું આવશે? l2. બરાબર? અને એ શું છે? l2 મીટર પર સેકન્ડ. તો આ ઇક્વેશન કેવું આવ્યું? તો કે અહીંયા l2 તો અહીંયા કેવું થઈ ગયું? બંને સાઈડથી કેન્સલ તો l0. અને આ શું થશે? આ પ્લસ છે, માઇનસ નથી. અને આ t minus 2. બરાબર? બીજું તો કઈ છે નહીં. તો આ ઇક્વેશન સેમ છે? નથી. ઇટ મીન્સ કે આ ઇક્વેશન છે એ ડાયમેન્શનલી કરેક્ટ નથી. ઇટ મીન્સ this relation is not possible. Okay, now check second one. S is equal to ut minus 1/2 at t square. તો s એટલે શું હશે? ડિસ્ટન્સ. તો એ શું આવશે? તો કે l1. u વેલોસિટી મીટર પર સેકન્ડ. તો l1 t minus 1 અને t તો એ શું આવશે? t1 minus 1/2 a શું થાય? તો કે l1 t minus 2 t સ્ક્વેર. તો એ શું થશે? t સ્ક્વેર. બરાબર? તો આ શું થયું? -1 + 1 નીકળી ગયું તો આ શું આવશે? તો કે l માઇનસ અહીંયા t - 2 + 2 નીકળી ગયું તો શું આવશે? તો કે l. બરાબર? તો અહીંયા શું હતું? l અને અહીંયા શું થયું? l. ઇટ મીન્સ ધીસ ઇક્વેશન ઇઝ ડાયમેન્શનલી કરેક્ટ. તો એકચ્યુઅલી કરેક્ટ છે કે નહીં? તો આપણા ઓરિજિનલ ઇક્વેશનમાં અહીંયા શું છે? પ્લસ છે. અહીંયા શું આપ્યું છે? માઇનસ. તો આ ઇક્વેશન છે એ પોસિબલ નથી. એવું ક્યારે થાય કે એસેલરેશન નેગેટિવ હોય તો આ કેવું થાય? સાચું. આપણું ઓરિજિનલ ઇક્વેશન શું છે? પ્લસ. તો રિયલમાં આ ઇક્વેશન ખોટું છે પણ ડાયમેન્શનલી કેવું છે? કરેક્ટ. બટ વી કેન ચેક એની ઇક્વેશન that is dimensionally correct or not. If it is dimensionally correct,
then in real it may be possible or it may not be possible. But if it is not dimensionally correct, then in any case equation is not possible. અહીંથી આપણે એક્ઝામ્પલની શરૂઆત કરીશું. બરાબર, તો ફર્સ્ટ એક્ઝામ્પલ આપણે સોલ્વ કરીશું. સો ફ્રોમ ધ ડાયમેન્શનલ કન્સિડરેશન which of the following equation is correct? આમાં શું કરવાનું? તો કે કાંઈ નહીં, સિમ્પલ. આપણે લેફ્ટ હેન્ડ સાઈડ મૂકી દઈએ. લેફ્ટ હેન્ડ સાઈડ ટાઈમ એટલે શું આવશે? તો કે ટી, તો અહીંયા શું આવશે? T1. બરાબર, રાઈટ હેન્ડ સાઈડ 2π, તો એનું કાંઈ આવશે નહીં. બરાબર, હવે આનું આપણે સિમ્પ્લિફિકેશન કરશું તો આગળ તમે ભણશો એટલે ખ્યાલ આવશે કે gm એટલે શું થાય? તો કે gr². આ g શું છે? ગ્રેવિટેશનલ એસેલરેશન. આને આપણે જો સિમ્પ્લિફાઈ કરીએ તો 2π √r³ अपॉन gr². તો આ શું થાય? √r/g. બરાબર, તો √r/g, તો આપણે આ રૂટ આખે આખું જશે. r એટલે શું આવશે? L1. g એટલે શું થાય? તો કે મીટર પર સેકન્ડ સ્ક્વેર, અને એની ઉપર શું આવશે? ⁻². તો આ l કેન્સલ, t² એનું 1/2 કરીશું એટલે શું આવશે? t. સો t1 ઇટ મીન્સ આન્સર A ઇઝ કરેક્ટ આન્સર. કોઈ પણ એક્ઝામ્પલમાં લેફ્ટ હેન્ડ સાઈડ મૂકવાનું, રાઈટ હેન્ડ સાઈડ મૂકવાનું, એટલે ઓટોમેટિક આન્સર છે એ આપણને મળી જશે. ચલો નેક્સ્ટ એક્ઝામ્પલ એમાં બધા જ એક્ઝામ્પલમાં આવું જ છે. ખાલી યાદ શું રાખવાનું? તો કે આ પેરામીટર સમજવા માટે આપણને આટલો બધો ડેટા આપ્યો છે. એક્ઝામ્પલ કેવું હશે? તો કે સિમ્પલ. બરાબર, તો કે હાઈલી રિજિડ ક્યુબિકલ બ્લોક A of small mass m and side L is fixed rigidly onto another cubical block B of same dimension and of low modulus of rigidity such that lower face of A completely covers the upper face of B. અહીં આપણને શું કીધું? તો કે આ એક ક્યુબિકલ બ્લોક છે. આ ક્યુબિકલ બ્લોક છે કયો? તો કે B is held on horizontal surface. તો A completely covers the upper face of B, એટલે નીચે કેવું આપ્યું છે? B આપ્યું છે. એની ઉપર સેમ ડાયમેન્શનનો આપણે બીજો બ્લોક મૂકીશું. બરાબર, ડાયમેન્શન્સ કેવા આપ્યા છે? સેમ. ફેસ એ કેવો કવર કરશે? તો કે સેમ કવર કરશે. બરાબર, આની ઉપર આ સેમ બ્લોક, આ A બ્લોક. તો કે આ બંને બ્લોકને એકબીજાની ઉપર મૂકી દેવા, બંનેના ડાયમેન્શન કેવા છે? સેમ. The lower face of B is rigidly held on horizontal surface. આને આપણે શું કરી દીધું? વેલ્ડિંગ કરી દીધું, એટલે ફિક્સ થઈ ગયો. A small force F is applied perpendicular to one of the side face of A. તો આપણે શું કર્યું? તો કે અહીંયા જે આ A છે એની સાઈડ ફેસને પરપેન્ડિક્યુલર આપણે ફોર્સ એપ્લાય કર્યો. After the force is withdrawn, block A executes small oscillation. આને જેવું આપણે ફોર્સ આપશું, સપોઝ આ પેન છે અને હું ફોર્સ આપું તો આમ જશે. ફોર્સ લઈ લો તો પછી શું થાય? આ વાઇબ્રેટ થાય. બરાબર, ઘરે તમે એક્સપેરિમેન્ટ કરી શકશો. તો ટાઈમ પીરિયડ ઓફ વિચ ઇઝ ગિવન બાય, તો આનો જે આ મૂવમેન્ટ થાય, વાઇબ્રેટ થાય, આ રીતે ઓસિલેટ થશે, તો એનો ઓસિલેશનનો ટાઈમ પીરિયડ કેટલો થશે? તો આ ઇક્વેશન છે એમાંથી કયું ઇક્વેશન છે એ આપણને ટાઈમ પીરિયડનું ઇક્વેશન આપશે. તો અલ્ટિમેટલી આનું જે કન્ક્લુઝન આવે એનું શું આવવું જોઈએ? તો કે એના ડાયમેન્શન ટાઈમ પીરિયડ એટલે કેટલું થવું જોઈએ? તો કે t થવું જોઈએ. તો રેન્ડમલી પિકઅપ કરીએ કોઈ પણ, એટલે પછી ઓટોમેટિક થઈ જાય. તો આપણે સપોઝ d પિકઅપ કરીએ તો d એમાં m શું આપ્યું છે? તો કે માસ. n શું છે? તો કે મોડ્યુલસ ઓફ રિજિડિટી, અને l શું છે? લેન્થ. તો કે m. તો m ના ડાયમેન્શન શું આવે? તો કે m1. બરાબર, n મોડ્યુલસ ઓફ રિજિડિટી, એનો યુનિટ શું થશે? તો કે ન્યૂટન પર મીટર સ્ક્વેર. તો શું આવશે? તો કે m1 l-1 t-2, અને લેન્થ એટલે શું થશે? તો કે l. તો હવે મૂકીએ તો ઉપર m એટલે શું આવશે? તો કે m1. અહીંયા શું આવશે? n. તો શું આવશે? તો કે m1 l-1 t-2, અને l એટલે શું આવશે? તો કે લેન્થ. બરાબર, અને આ આખાઈમાં રેસ ટુ શું આવશે? તો કે 1/2. હવે જો અહીંયા જોઈએ તો m કેન્સલ, l કેન્સલ, t-2 ઉપર જાય એટલે શું થાય? t⁻², અને 1/2.
તો આ શું થશે ટી, ટાઈમ પીરિયડ ટી. તો ટાઈમ પીરિયડ ટી એનો મતલબ કે ડી છે એ કરેક્ટ આન્સર છે, બરાબર. એ બી સી હશે નહીં, અને તમે ચેક કરી શકો, બરાબર. તો નોર્મલી જ્યારે આપણે ક્લાસરૂમમાં હોય ત્યારે શું કરીએ તો કે સ્ટુડન્ટના 4 ગ્રુપ પાડી દઈએ અને બધા એક એક આન્સર ફાઇન્ડ કરે, એમાંથી જેનો આન્સર રાઈટ આવે એ કરેક્ટ, બરાબર. જો આમાં આન્સર કરેક્ટ ના આવ્યો તો આપણે એપ્રોક્સિમેટલી જજમેન્ટ લઈને નક્કી કરી શકીએ કે ભાઈ એપ્રોક્સિમેટલી આ ઇક્વેશન હોવું જોઈએ. ક્લિયર? ચલો હવે આપણે નેક્સ્ટ તરફ જશું. કેવું લાગે છે ચેપ્ટર? ઈઝી લાગે છે ને, બરાબર. ચલો, તો આમાં ડેટા મોટો છે, બરાબર, પણ એક્ઝામ્પલ ખરેખર અઘરા નથી. ખાલી ડેટા કેવો આપ્યો છે? મોટો આપ્યો છે, પણ એની ચિંતા કરવાની નહીં, બરાબર. A small steel ball of radius r is allowed to fall under gravity through a column of viscous liquid of coefficient of viscosity m. તો આપણો 11th નો એક એક્સપેરિમેન્ટ છે. ફ્લુઇડમાં આ રીતે એક આપણે ટ્યુબ આપી હશે, એમાં આ રીતે ઓઇલ ફિલઅપ કરેલું હશે, બરાબર. એની અંદર આપણે શું કરશું તો કે એક સ્ફેરિકલ બોલ છે, સાયકલનો આપણો જે છરો હોય ને, એને આપણે શું કરશું, આને મૂકીશું. એ ક્યાં જશે તો કે નીચે જશે, બરાબર. તો એની વેલોસિટી આપણે શું કરવાની છે? મેઝર કરવાની છે. So after some time, velocity of the ball attains a constant volume known as terminal velocity. હવે સપોઝ આ લેન્થ જો બહુ લાંબી હોય અને આપણે ઉપરથી બોલ મૂકીએ તો એક સ્પીડ અમુક ટાઈમ પહેલા એની સ્પીડ કેટલી હોય? 0 હોય. પછી ધીરે ધીરે એની સ્પીડ વધે અને એક સમય એવો આવે કે એની સ્પીડ કેવી થઈ જાય? કોન્સ્ટન્ટ. તો જે કોન્સ્ટન્ટ સ્પીડ હોય એને શું કહેવાય? ટર્મિનલ વેલોસિટી. તો આપણે ડિટેલ્સમાં આ ડિસ્કસ કરી લઈશું. આને શું કહેવાય? ટર્મિનલ વેલોસિટી. So terminal velocity depends on okay, mass of the ball, coefficient of viscosity, radius and acceleration due to gravity g. So which of the following relation is dimensionally correct? આ t છે ટર્મિનલ વેલોસિટી, આમાંથી કયું ઇક્વેશન છે એ સાચું હશે? તો શેના ઉપર ડિપેન્ડ કરે તો કે માસ ઉપર, કોએફિશિયન્ટ ઓફ વિસ્કોસિટી ઉપર, રેડિયસ ઉપર અને એસેલરેશન ઉપર. તો આપણે પહેલા તો ડાયમેન્શન જોઈ લઈએ. તો કે m, તો કે m ના ડાયમેન્શન શું આવશે તો કે m1, g એટલે મીટર પર સેકન્ડ સ્ક્વેર, તો શું આવશે? L1 t-2. કોએફિશિયન્ટ ઓફ વિસ્કોસિટી, કોએફિશિયન્ટ ઓફ વિસ્કોસિટી શું આવશે તો કે kg પર મીટર સેકન્ડ, તો m1 મીટર પર મીટર સેકન્ડ, L-1 t-1, અને r રેડિયસ એટલે શું આવશે તો કે L. તો કોઈ પણ એક ઇક્વેશન આપણે લઈએ તો સપોઝ રેફરન્સ માટે આપણે સપોઝ a થી સ્ટાર્ટ કરીએ તો અહીંયા શું આવશે તો કે મીટર પર સેકન્ડ, તો L1 t-1, m1 તો m1 આવશે, g એટલે શું આવશે તો કે L1 t-2. અહીંયા શું આવશે તો કે કોએફિશિયન્ટ ઓફ વિસ્કોસિટી, તો m1 L-1 t-1, અને r એટલે શું આવશે તો કે L1. અહીંયા -1, અહીંયા +1 તો ઉડી ગયા, બરાબર. m1 તો અહીંયા m1 ઉડી ગયા. અહીંયા t-1 તો ઉપર જશે એટલે t+1, તો અહીંયા શું આવશે t-1, તો અહીંયા આવી ગયો આન્સર L1 t-1. યસ, કરેક્ટ. ઇટ મીન્સ આન્સર A ઇઝ કરેક્ટ. મેં તો ખબર હતી એટલે આન્સર A સિલેક્ટ કર્યો. તમે કોઈ પણ રેન્ડમલી લેશો તો ઓટોમેટિક આન્સર આવી જશે. એને સિમ્પલ હે, બરાબર. ચલો આપણે નેક્સ્ટ એક્ઝામ્પલમાં જઈએ. તો બસ આવા જ એક્ઝામ્પલ છે, લેફ્ટ હેન્ડ સાઈડ અને રાઈટ હેન્ડ સાઈડ મૂકવાનું છે. તમે જાતે પણ આ એક્ઝામ્પલ ફટાફટ સોલ્વ કરી શકો. એટલે હું સોલ્વ કરું પછી જ તમારે કરવો એવું જરૂરી નથી, બરાબર. તો યુ કેન સ્ટાર્ટ. So dimensionally consistent relation for volume of liquid of coefficient of viscosity and flowing per second through the tube of radius r, length L and having pressure difference P. આમાં શું કીધું છે તો કે આ એક ટ્યુબ આપેલી છે, એમાં પ્રેશર ડિફરન્સ કેટલો આપ્યો છે P, એની લેન્થ કેટલી આપી છે તો કે L, એની રેડિયસ કેટલી છે R. આમાંથી જે વોલ્યુમ જે ફ્લુઇડનું પાસ થાય એ વોલ્યુમ કેટલું છે V, અને કેટલું વોલ્યુમ પાસ થાય છે તો કે વોલ્યુમ V પર સેકન્ડ. કેટલું પાસ થાય છે? વોલ્યુમ V પર સેકન્ડ થ્રુ ધ ટ્યુબ હેવિંગ પ્રેશર ડિફરન્સ P એક્રોસ ઇટ્સ એન્ડ, બરાબર. તો આ સાઈડ શું આપ્યું છે તો કે આ વોલ્યુમ ઓફ ધ ફ્લુઇડ ફ્લોઈંગ પર સેકન્ડ.
વોલ્યુમ ઓફ ધ ફ્લુઇડ ફ્લોઈંગ પર સેકન્ડ, બરાબર. અને આ શું આપ્યું છે તો કે પી પ્રેશર, આર રેડિયસ, એન કોએફિશિયન્ટ ઓફ વિસ્કોસિટી, એલ એટલે લેન્થ, બરાબર. આવું આપણને આપ્યું છે. તો આ આપણે ચેક કરવાનું છે કે કયું ઇક્વેશન સાચું છે. તો આપણે કોઈ પણ એક ઇક્વેશન થી સ્ટાર્ટ કરીએ, સપોઝ એ થી સ્ટાર્ટ કરીએ. તો પી એટલે પ્રેશર, પ્રેશર એટલે શું આવશે તો કે પી એટલે ન્યૂટન પર મીટર સ્ક્વેર. તો ઓટોમેટિક શું થાય તો કે m1 પર મીટર સ્ક્વેર, L-1 T-2. તો આ શું થઈ ગયું પ્રેશર. આર એટલે રેડિયસ, તો L1 અને આના રેસ ટુ શું આપવું પડશે તો કે 4 આપવું પડશે. કોએફિશિયન્ટ ઓફ વિસ્કોસિટી kg પર મીટર સેકન્ડ, m1 L-1 T-1. અને L એટલે શું છે લેન્થ, લેન્થ એટલે શું લઈ લેવાનું L, બરાબર. તો આવું આપણને ઇક્વેશન મળ્યું, બરાબર. તો હવે ચેક કરો પોસિબલ છે. તો આ શું છે m m કેન્સલ. અહીંયા આપ્યું છે L-1, અહીંયા આપ્યું છે L+. તો આ કેસ છે એ સોલ્વ થઈ ગયો. આ L⁴ અને L-1, તો આ શું આવશે તો કે L³, કારણ કે 4 - 1 3. અહીંયા T-1 ઉપર જાય તો પ્લસ, તો -2 + 1 તો -1 આવશે T-1. તો V શું છે તો કે વોલ્યુમ. નહીં, શું આપ્યું છે તો કે વોલ્યુમ પર સેકન્ડ. તો વોલ્યુમ પર સેકન્ડ શું આવે તો કે મીટર ક્યુબ પર સેકન્ડ. તો શું આવશે તો કે L³ T-1. યસ, તો આવી ગયું. આ જ છે એનો મતલબ આન્સર A ઇઝ કરેક્ટ. આન્સર A ઇઝ કરેક્ટ. ક્લિયર? તો કેવું મસ્ત મજા આવે એવું છે ને. તો ભૂલ ક્યાં થાય સમજાઈ ગયું? ભૂલ ક્યાં થાય તો કે આ મીટર ક્યુબ પર સેકન્ડ ઈ હંમેશા પ્રોબ્લેમ કરે. આપણે મીટર ક્યુબ કરીને સોલ્વ કરી નાખીએ, પણ એકચ્યુઅલી છે શું મીટર ક્યુબ પર સેકન્ડ. આમાં દરેક ટર્મિનોલોજીને ઇમ્પોર્ટન્સ આપવાનું છે, બરાબર. એક એક પોઈન્ટ છે ધેટ ઇઝ ઇમ્પોર્ટન્ટ. તો જો આમાં આપણે હવે સમજીશું, આમાં શું છે પોઈન્ટ ઇમ્પોર્ટન્ટ છે. So with usual notation following relation s is equal to u plus 1/2 a 2t-1 is only numerically correct, dimensionally correct, both and neither. So numerically correct એનો મતલબ શું થાય કે actual કેસમાં એ કરેક્ટ હોય. ડાયમેન્શનલ એટલે બંને સાઈડના ડાયમેન્શન કેવા થવા જોઈએ સેમ. અને બોથ ન્યુમેરિકલી અને ડાયમેન્શનલી બંને કરેક્ટ મીન્સ actually સાચું છે અને ડાયમેન્શનલી પણ સાચું છે. આપણે સપોઝ મૂકીએ તો હવે આપણે રાઈટ હેન્ડ સાઈડ થી શરૂ કરીએ તો u એટલે મીટર પર સેકન્ડ. તો શું આવે તો કે L1 T-1. ચાલો આ સાચું છે, બરાબર. હવે 1/2 એનો કઈ યુનિટ હોય નહીં. a એટલે એસેલરેશન, તો એસેલરેશન શું થાય L1 T-2, બરાબર. અને આ શું થશે તો કે 2t-1. તો 2t-1 તો આનો અને આનો યુનિટ કેવો થવો જોઈએ સેમ. તો 2t, t માટે આપણે શું લખવું પડે તો કે t એટલે 1, બરાબર. t એટલે શું લખવું પડશે 1. તો આનો યુનિટ શું આવ્યું તો કે L1 T-2 + 1. તો આ શું આવ્યું L1 T-1. તો આ L1 T-1, આ L1 T-1 બે એડ કરી શકાય તો કે આ કરી શકાય. હવે રાઈટ હેન્ડ સાઈડ ઈ શું આપ્યું છે કે ડિસ્ટન્સ. તો કે ડિસ્ટન્સ ટ્રાવેલ્ડ ઇન nth સેકન્ડ. ડિસ્ટન્સ ટ્રાવેલ્ડ ઇન nth સેકન્ડ એટલે ડિસ્ટન્સ કેટલી સેકન્ડમાં 1 સેકન્ડમાં, લાસ્ટ સેકન્ડમાં. તો લાસ્ટ સેકન્ડમાં ઇટ મીન્સ ડિસ્ટન્સ ટ્રાવેલ ઇન 1 સેકન્ડ. તો એનો યુનિટ શું આવશે L1 T-1. એવું આવું ન ખબર પડે તો પ્રોબ્લેમ થાય. તો કે L1 T-1. તો આ કેવું છે તો કે ડાયમેન્શનલી એ કરેક્ટ છે અને ન્યુમેરિકલી આવું ઇક્વેશન તો આપણે ભણેલા છીએ એટલે ન્યુમેરિકલી એ કરેક્ટ છે. ઇટ મીન્સ આન્સર શું આવશે બોથ numerically and dimensionally correct. So equation is correct from both point of view. તો મજા આવી ગઈ ને, બરાબર. જોયું? જો આ મીટર પર સેકન્ડ ના લીધું હોત તો આન્સર કેવો આવત કંઈક જુદો આન્સર આવત. તો શું કામ ફિઝિક્સ અઘરું છે એ સમજાઈ ગયું. તો કે નાનામાં નાની વસ્તુનો આપણે શું કરવું પડે વિચાર કરવો પડે. So if velocity v, acceleration a, force F are chosen as fundamental quantity. તો ફંડામેન્ટલ ક્વોન્ટિટી આપણી શું હોય તો કે mLt. પણ આપણું મગજ ફરી ગયું અને આપણે શું સિલેક્ટ કર્યું તો કે આપણે સિલેક્ટ કર્યું તો કે વેલોસિટી v ને ફંડામેન્ટલ ક્વોન્ટિટી લીધી, એસેલરેશન ને લીધી અને ફોર્સ ને લીધી.
બરાબર, અને પછી નવી સિસ્ટમ બનાવી then dimensional formula of angular momentum in terms of v, a અને f. તો કે ડાયમેન્શનલ ફોર્મ્યુલા એન્ગ્યુલર મોમેન્ટમની આપણે કોના ફોર્મમાં ફાઇન્ડ કરશું? a, f અને v ના ફોર્મમાં. તો આમાંથી કઈ ફોર્મ્યુલા સાચી છે? આપણે નવા સાયન્ટિસ્ટ કંઈક નવું રિસર્ચ કરવું છે. તો એન્ગ્યુલર મોમેન્ટમ તો શું કરવાનું? તો કે એન્ગ્યુલર મોમેન્ટમના ડાયમેન્શન્સ અને આમાંથી કોઈ પણ ઇક્વેશનના ડાયમેન્શન્સ કેવા થવા જોઈએ? તો કે સેમ થવા જોઈએ. તો કે એન્ગ્યુલર મોમેન્ટમ L એટલે શું થાય? તો કે મોમેન્ટમ ઇન્ટુ ડિસ્ટન્સ. મોમેન્ટમ એટલે શું થાય? તો કે mvr. તો mvr નું શું થશે? તો કે m1 L2 t-1. તો આવા ડાયમેન્શન્સ જેના આવે એ ઇક્વેશન સાચું. બરાબર, તો આ વખતે હું અલગ ઇક્વેશન લઉં. તો કે આ વખતે હું શું લઉં? તો કે ચલો આપણે બી થી ટ્રાય કરીએ. દર વખતે આપણે ડી થી કા એ થી કરીએ ને આ વખતે બી થી ટ્રાય કરીએ. તો કે ફોર્સ. તો કે ફોર્સ એટલે શું થાય? તો કે ન્યૂટન. તો કે m1 L1 t-2. વેલોસિટી તો શું થશે? મીટર પર સેકન્ડ. તો કે m1 t-1 અને એનો શું લેવું પડશે? ક્યુબ. એ એટલે શું આપ્યું છે? તો કે એસેલરેશન. તો કે શું આવશે? L1 t-2. m1 t-2 અને રેસ ટુ -2. હવે કઈ આપ્યું નથી. લેટ્સ ચેક. તો અહીંયા શું આવ્યું? તો કે m1, અહીંયા L1, અહીંયા L2, L1, અહીંયા L ક્યુબ એટલે L રેસ ટુ 4 અને અહીંયા -2. તો અહીંયા શું આવશે? તો કે L2, L1, L રેસ ટુ 4, અહીંયા -2. તો -2 માટે લઈએ તો માઇનસ તો શું આવ્યું? L ક્યુબ, L સ્ક્વેર. હવે t અહીંયા -2, અહીંયા t અહીંયા -3. તો અહીંયા કેટલું આવ્યું? -5. બરાબર, તો t -2 અહીંયા આવ્યું -5. તો અહીંયા આવશે અહીંયા માઇનસ પ્લસ 4. તો અહીંયા શું થઈ જશે? t-1. તો m1 L2 t-2. તો m1 L2 t-1. યસ, આવી ગયું. તો આનો આન્સર બી ઇઝ કરેક્ટ આન્સર. m1 L2 t-1. તો આ શું થયું? તો કે ફરીથી કરી દઉં. તો કે આ m1 એક જ છે, L1, અહીંયા L ક્યુબ 4 અને અહીંયા -2 એટલે 2 આવી ગયું. t-2 -3 -5 અહીંયા +4. તો કે -5 + 4 કેટલું આવશે? -1. બરાબર, તો કરેક્ટ આન્સર છે બી. ડન. ચલો આપણે નેક્સ્ટ એક્ઝામ્પલ તરફ જઈએ. The largest mass m that can be removed by a flowing river depends on velocity v, density rho of river water and acceleration due to gravity g. બરાબર, તો આપણે સપોઝ કોઈ પણ એક રિવર આમ ફ્લો થતી હોય એમાં આપણે કોઈ પણ વસ્તુ મૂકીએ, સપોઝ બોટ મૂકીએ, તો બોટનું લાર્જેસ્ટ માસ જે ફ્લો થતું હોય, બરાબર, તો લાર્જેસ્ટ માસ that can be moved by flowing river depends on velocity v, density rho and river water and acceleration due to the correct relation is. આમાંથી સાચું રિલેશન કયું છે એ આપણે ફાઇન્ડ કરવાનું. બરાબર, આપણે કોઈ પરથી સ્ટાર્ટ કરી શકીએ. સપોઝ આપણે એ થી સ્ટાર્ટ કરીએ તો ડેન્સિટી રો. તો ડેન્સિટી એટલે શું થાય? kg પર મીટર ક્યુબ. તો m1 L -3 અને એનો શું આવશે? તો કે સ્ક્વેર kg પર મીટર ક્યુબ. v એટલે શું આપ્યું છે? તો કે v આપ્યું છે વેલોસિટી. વેલોસિટી શું આવે? તો કે L1 t-1 અને રેસ ટુ 4. બરાબર, હવે g એટલે મીટર પર સેકન્ડ. તો કે મીટર પર સેકન્ડ. તો કે L1 t-2 અને હોલ સ્ક્વેર. અહીંયા શું થશે? તો કે m1, બરાબર, અહીંયા L બીજે ક્યાંય માસ આપ્યું છે તો કે વેલોસિટીમાં માસ નો આવે, મીટર પર સેકન્ડમાં માસ નો આવે. તો અહીંયા શું આવ્યું? તો કે m1 એનો સ્ક્વેર એટલે આપણે કરવું પડશે એનો સ્ક્વેર. અહીંયા શું થશે? L તો કે -6, અહીંયા +4 એટલે -2 અને અહીંયા આવશે +2 એટલે L છે એ શું થઈ ગયું? તો કે કેન્સલ થઈ ગયા. બરાબર, તો હવે એના પછી નેક્સ્ટ t માટે. તો કે અહીંયા t -4, અહીંયા પણ t કેવું છે? તો કે -4. તો કે -4 ઉડી ગયા. તો આ અહીં આવતો નથી, પણ અહીંયા શું આવ્યું? m સ્ક્વેર. અહીંયા શું આવ્યું? તો કે m. તો આ હોઈ શકે નહીં. બરાબર, તો હવે એને નજીક છે એ ચેક કરો બીજું. તો કે બીજું શું હોઈ શકે?
તો કે બીજું ચેક કરવું હોય તો અહીંયા રો છે એ એકલું છે તો આ હોવાની શક્યતા છે, બરાબર. તો અહીંયા રો એકલું છે તો આઈ હોવાની શક્યતા છે. એટલે આપણે જે સિલેક્ટ કર્યું હતું એ જ કેવું કર્યું હતું, ખોટું કર્યું હતું. તો અહીંયા આપણે ટ્રાય કરીએ તો અહીંયા શું થશે તો કે રો એટલે શું આવશે તો કે m1 l-3 આ નીકળી ગયું, v⁻⁶ અહીંયા આપણે શું કરી નાખીએ 6 અને અહીંયા શું કરી નાખીએ તો કે g ક્યુબ, અહીંયા શું થઈ જશે મીટર પર સેકન્ડનો ક્યુબ. અહીંયા શું આવ્યું તો કે m1 તો કે આ અહીંયા કાઢી નાખું તો આ આવ્યું m1 બરાબર l-3. હવે અહીંયા કેટલા આપ્યા છે તો કે અહીંયા r⁶ છે, બરાબર. તો અહીંયા l6 અને અહીંયા l-3 તો અહીંયા કેટલા વધ્યા +3 અને અહીંયા કેટલા થશે +3 તો કે ઉડી ગયા. અહીંયા આવશે t-6, અહીંયા કેવું છે t-6 તો ઉડી ગયા. તો આનો આન્સર ડી આન્સર ઇઝ કરેક્ટ. તો જોયું આપણે એકમાં કર્યું હતું તો સેકન્ડ રિપ્લેસ કરવામાં ઈઝી પડે. શું કામ તો કે આપણી પાસે લોજિક હોય અને આપણે ઈઝીલી કરી શકીએ. ડન. ચલો હવે આપણે નેક્સ્ટ એક્ઝામ્પલ તરફ જઈશું. ચલો પૂરું આ ટોપિક છે આપણે અહીંયા પૂરો કરીએ છીએ. તો હવે નેક્સ્ટ લેક્ચરમાં આપણે આ લાસ્ટ ટોપિક લેશું. સો you can use dimensional analysis as a research tool to derive the new relation. એટલે કે આપણે નવું રિલેશન છે એ ડિરાઈવ કરી શકીએ. ઓકે, સો થેન્ક યુ વેરી મચ.